કે હે ભગવાન મને ભૂખ લાગી હે મને ભૂખ લાગી છે મને જમવાનું આપો તેથી પરમાત્મા એમ કીધું તું તમારે જમવું હોય તો સોનામો છે રૂપિયા છે ચાંદી છે રૂપું છે તમામ પૈસો છે જમી લ્યો તેથી દાનેશ્વરે કર્ણ બોલ્યો તો રૂપું ન જમાય સોનું ન જમાય પૈસો ન ખવાય તો મારે અન્ન ખાવું તેથી દાનેશ્વરી કર્ણને પરમાત્માએ કીધું હતું કે હે ભગવાન હે કર્ણ તમે ક્યાંય અન્નનું દાન કર્યું